કોરોનાના કહેર વચ્ચે રાજ્યભરમાં રેમડેસિવીર ઇન્જેક્શનની અછત સર્જાઈ છે. ઇન્જેક્શનના કાળા બજાર થતા સરકાર હરકતમાં આવી છે. ત્યારે બનાસકાંઠામાં કોરોનાગ્રસ્ત દર્દીઓને ઇન્જેક્શન મળી રહે તે માટે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં વ્યવસ્થા કરાઈ છે, જેમાં આજે પ્રથમ દિવસે 100 ઇન્જેક્શનનું વિતરણ કરાયું હતું. બાદમાં ઇન્જેક્શન ખૂટી જતા લોકોએ હોબાળો કર્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં કોરોનાએ કોહરામ મચાવ્યો છે ત્યારે સરકારી સહિત ખાનગી હોસ્પિટલમાં પણ રેમડેસિવીર ઇન્જેક્શન ઉપલબ્ધ ન હોવાથી કોરોનાગ્રસ્ત દર્દીઓ તેમના પરિવારજનો અકળાઈ ઉઠ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આવેલી ખાનગી હોસ્પિટલોમાં દાખલ દર્દીઓને પણ રેમડેસિવીર ઇન્જેક્શન મળી રહે તે માટે પાલનપુર સિવિલ સર્જનને સત્તા અપાઈ છે. ત્યારે આજે પાલનપુર ખાતે રેમડેસિવીર ઇન્જેક્શનનું વિતરણ કરાયું હતું. જોકે મર્યાદિત સ્ટોક હોય પ્રથમ દિવસે માત્ર 100 ઇન્જેક્શન બાદ વિતરણ બંધ કરાતા લોકોએ હોબાળો મચાવ્યો હતો. પાલનપુર સિવિલ સર્જન ડોક્ટર અમીબેન મોઢે જણાવ્યું હતું કે કોરોનાગ્રસ્ત દર્દી દીઠ 2 ઇન્જેક્શન આપવામાં આવી રહ્યા છે, જેમાં તબીબ દ્વારા લખવામાં આવેલ પ્રિસ્ક્રિપ્શન, દર્દીની ગંભીર અવસ્થા, દર્દીની ઇન્જેક્શન અંગેની જરૂરિયાત સહિતના રિપોર્ટ ધ્યાને લઈ ઇન્જેક્શન આપવામાં આવી રહ્યા છે. આજરોજ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ઇન્જેક્શન રેમડેસિવીરનું પ્રાઇવેટ હોસ્પિટલોમાં વિતરણ પ્રાઇવેટ હોસ્પિટલના દર્દીઓને વિતરણ કરવામાં આવ્યું. આપણે પાલનપુરના એવા દર્દીઓને ઇન્જેક્શન રેમડેસિવીરનું વિતરણ કરીએ છીએ કે જે મોડરેટ ટુ સિવિયર કોવિડ 19 પોઝિટિવ હોય, જેમનું લંગમાં ઇન્વોલ્વમેન્ટ મોર ધેન 50% હોય, RT-PCR રિપોર્ટ પોઝિટિવ હોય, તેમજ એમનો એ પેશન્ટ એની સાથે ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન ઇન્જેક્શન રેમડેસિવીરનું તથા ડૉક્ટર દ્વારા લખાયેલી શોર્ટ બ્રીફ હિસ્ટ્રી એક લઈને આવે કે ભાઈ એમનું ઓક્સિજન પર છે તો કેટલા લીટર ઓક્સિજન પર છે, અથવા તો બાયપેપ પર છે, વેન્ટિલેટર્સ પર છે, પેશન્ટની કન્ડિશન પુઅર છે, એ રીતનું લખાઈને આવે એવી ડૉક્ટરની સાઇન અને રજિસ્ટ્રેશન નંબર સાથેની બ્રીફ હિસ્ટ્રી લઈને આવે. ત્યારબાદ તેમની કન્ડિશન જોઈને તેમની સાથે પેશન્ટને કોઈ મોર્બિડિટી છે કે નહીં એ બધું એસેસ કરી અને ત્યારબાદ ઇન્જેક્શન રેમડેસિવીરનું વિતરણ કરવામાં આવે છે. હાલ એક પેશન્ટ દીઠ 2 ઇન્જેક્શન આપવામાં આવે છે, કારણ કે આપણી પાસે હાલ સ્ટોક મર્યાદિત છે, એટલે અત્યારે એક પેશન્ટ દીઠ બે ઇન્જેક્શન આપવામાં આવે છે. પણ ત્યારબાદ જ્યારે બીજા દિવસે જરૂર પડે તો આપણો સ્ટોક આવી જશે, તો એ પ્રમાણે આપણે એનું વિતરણ કરશું. એક ઇન્જેક્શન દીઠ આપણે આશરે 670 રૂપિયા જેવો ચાર્જ લઈએ છીએ.